विद्यार्थी मित्रों, आज आप लेसन नंबर 11 जुम्बलेड वर्ड्स। हवे आ लेसन अंदर आप अक्षरों ने गोठवाना छे अने स्पेलिंग बनावानो छे। फर्स्ट तमने देखाड़ेलू छे SHROE, तो चित्र आपेलू छे एना पर आपने खबर पड़ी जाए छे के आ हॉर्स छे। तो आप ए स्पेलिंग छे आ डावड़ो छे एने सरखो करवानो छे। એટલે તમને આપેલું જ છે HORSE હોર્સ। એના પછી AANABE, તો એનો સ્પેલિંગ થશે BANANA બનાના, બનાના એટલે કેળું। એના પછી છે ATMOOT, તો એને આપણે ગોઠવવું હોય તો કઈ રીતે, તો TOMATO ટોમેટો એટલે ટમેટું। એવી રીતે ફોર્થ, આપણને ચિત્ર જોઈને તો ખબર પડી જ જાય છે કે આ શેનું ચિત્ર છે, તો શેનું ચિત્ર છે, બોટ, તો બોટનું સ્પેલિંગ આપણે ગોઠવવાનું છે, તો BOAT, બોટ એટલે હોડી। એવી રીતે ચિત્ર જોઈને શું ખબર પડે છે આ શેનું ચિત્ર છે, કેકનું, તો કેકનો સ્પેલિંગ આપણે આ ડાવડો છે એને સરખો કરવાનો છે। KECK છે તો શું આવશે, CAKE કેક। એના પછી છે 6, તો આ શેનું ચિત્ર લાગે છે તમને, સર્કલ દેખાય છે ને, તો છે વ્હીલ એટલે ચક્ર, તો એનો સ્પેલિંગ શું થશે, તો એનો સ્પેલિંગ થશે WHEEL વ્હીલ એટલે શું થશે, પૈડું। એવી જ રીતે છે 7, આ શેનું ચિત્ર લાગે છે તમને બાળકો, ઓરેન્જ એટલે સંતરું અથવા તો નારંગી, તો એનો સ્પેલિંગ થશે ORANGE ઓરેન્જ। આ સ્પેલિંગના જે વર્ડ છે આની અંદર આપેલા જ છે, પણ તે આડાવડા છે અને આપણે એને સરખા કરવાના છે। એના પછી છે તમને આ શું લાગે છે, ફેન્સીસ એટલે કે જાળી છે, એટલે આને આપણે લખવું હોય NFECE આપણને આપેલું છે, તો એને શું કહેવા, સ્પેલિંગ સીધો કરવો હોય તો FENCE ફેન્સીસ। જોયું ને બાળકો, આપણે એક્સરસાઇઝ 1 કરી, હવે એવી જ રીતે આપણે એક્સરસાઇઝ 2 કરવાની છે। એમાં ફર્સ્ટ આપણને આપેલું છે, તો શેનું ચિત્ર છે, બ્રિંજલ એટલે રીંગણું, એના આડાઅવળા વર્ડ્સ આપણને આપેલા છે અને એને આપણે સીધા કરી અને લખવાના છે। અહીંયા પણ આપણને ચિત્ર આપેલું છે સેકન્ડ, તો આ શેનું ચિત્ર છે, ક્લાઉન એટલે જોકર, બરાબર, તો હવે એનો સ્પેલિંગ આપણે લખશું CLOWNS ક્લાઉન્સ, કારણ કે 2 છે તો ક્લાઉન્સ એટલે જોકર। થર્ડ વન છે, શેનું ચિત્ર છે, પતંગ, તો એને ઇંગ્લિશમાં શું કહેશું, કાઇટ, તો કાઇટનો સ્પેલિંગ આપણે લખશું KITES કાઇટ્સ। એના પછી શેનું ચિત્ર છે બાળકો, આ શું છે, ટેબલ, તો આપણને શું આપેલું છે, BELASTE, તો ટેબલને ઇંગ્લિશમાં શું કહેવાય, TABLES ટેબલ્સ। એવી જ રીતે અહીંયા પાંચમું ચિત્ર શેનું છે બાળકો, એ ચિત્ર છે પગનું, તમને પગ દેખાડે છે, પગના તળિયા, એને શું કહેવાય, ટોઝ, તો
રોજનો સ્પેલિંગ શું થશે? તો ટી ઓ ઈ એસ ટોઝ. એવી જ રીતે અહીંયા ચિત્ર આપેલું છે મંકી. મંકી એટલે વાંદરો, તેનો સ્પેલિંગ શું થશે? એમ ઓ એન કે ઈ વાય, એમ ઓ એન કે ઈ વાય એસ, મંકીઝ. કારણ કે બે વાંદરાઓ છે એટલે બહુવચન પાછળ એસ લાગશે. અહીંયા દરેક ચિત્ર છે એ ની સંખ્યા એક કરતાં વધારે છે, એટલે માટે અહીંયા દરેકમાં એસ લાગશે. એવી જ રીતે આપણે અહીંયા જોઈએ તો એમાં શું છે? તો હેન, હેન એટલે મરઘી. તો મરઘીનો સ્પેલિંગ થશે એચ ઈ એન. જાજા બધા છે એટલા માટે ત્રણ છે, તો હેન્સ થશે. એવી જ રીતે અહીંયા શેનું ચિત્ર છે? ફ્લાવર. તો ફ્લાવર છે એક કરતાં વધારે છે, એટલા માટે ફ્લાવર્સ આવશે. બાળકો, આ દરેક ચિત્રમાં એક કરતાં વધારે છે એટલા માટે એમાં પાછળ મેની અથવા તો એસ, એટલે કે એસ બહુવચન દેખાડશે. ફ્લાવર્સ, એફ એલ ઓ ડબલ્યુ ઈ આર એસ, ફ્લાવર્સ. જોયું ને મિત્રો? અહીંયા આ રીતે તમારે તમારી ચોપડીમાં સ્પેલિંગ જે આડાઅવળા છે એને ગોઠવી અને સરખા લખવાના છે. આ જ રીતે તમારે આ લેસન પૂર્ણ કરવાનું છે. થેન્ક યુ.